जय हिंद मित्रों, ज्ञान ज्योत कैरियर एकेडमी में तमारु स्वागत है। आज आप मित्रों रविवार है, साप्ताहिक करंट अफेयर्स साथ मित्रों तमारी समक्ष हाजर थिया छे। 20 जून 2022 थी 26 जून सुधीनू तमाम करंट अफेयर्स मित्रों आप आ वीडियो नी अंदर जोशू। मित्रों तलाटीनी परीक्षाओ नजीक आवी रही है, अमारा तमाम वीडियो मित्रों अत्यारे तलाटी ने ध्यान में राखी ने ज अमे प्रोवाइड करीए छीए। तो मित्रों दरेक करंट अफेयर्स एक तो जे तलाटीना लेवलनू छे आपवानो प्रयत्न करशू। मित्रों एवं जरूरी नहीं कि आ जे करंट अफेयर छे तलाटी पूरतुं सीमित रहेशे, अन्य परीक्षा की तैयारी करता मित्रों पण एने समझी शके छे, जोई शके छे। अने मित्रों कोई पण प्रकारनी तमारे क्वेरी होय तो मित्रों कॉमेंट सेक्शन अंदर लखी शको छो। आपणुं काम छे मित्रों करंट अफेयर सहेलू बनावू। आ चेनलनी अंदर अमे दैनिक करंट अफेयर्स, वीकली करंट अफेयर्स अने मित्रों मंथली करंट अफेयर्स साथ मंथली अगत्यना दिवसों, मंथली अगत्यनी व्यक्तिओ, मंथली अगत्यना उत्सवों वगैरह मित्रों अपलोड करीए छीए। एकज उद्देश्य साथ के मित्रों जे मित्रों क्लासीसना फी भरी शकता नथी एने विनामूल्ये अमे करंट अफेयर्स धीमे धीमे मित्रों एमां अमे मैथ्स, इंग्लिश वगैरह अपलोड करवानुं शुरू करशुं। तो मित्रों अमारी साथे जोड़ायेला रहेजो। बहोळी संख्या में मित्रों व्यू आवे छे, लाइक पण आपजो, तमारा मित्रों सुधी शेर पण करशो अने मित्रों सब्सक्राइब करी अने शक्य होय तेटलू अमने मोटिवेशन पूरू पाड़शो। तो चालो मित्रों शुरुआत करी आजना विकलीकरण अफेरनू। क्या व्यक्तिए कर्नाटकना लोकायुक्त तरीके शपथ लीधा? तो मित्रों व्यक्ति छे जेने तमे स्क्रीन उपर सचित्र जोई शको छो, BS पाटिल। साथ मित्रों तमने कहेवानुं रही गयुं छे के आनी PDF पण मित्रों तमे डिस्क्रिप्शन माथी डाउनलॉड करी शकशो, तो त्यांथी मित्रों मेळवानुं चूकता नहीं। हवे मित्रों BS पाटिल कर्नाटकना लोकायुक्त तरीके शपथ लीधा छे। हवे कोण एने शपथ लेवडावी शके? तो मित्रों ए होय राज्यपाल। हवे कर्नाटकना राज्यपाल कोण छे? तो मित्रों ए याद राखवानुं छे, कर्नाटकना राज्यपाल छे थावरचंद गहलोत, के जेणे BS पाटिल ने शपथ लेवड़ाया छे। 14 जून थी मित्रों लोकायुक्त तरीके निमणूक पाया छे। हवे मित्रों आ पेला कोण हता ए पण परीक्षा नी अंदर खूब अगत्यनू छे। तो P विश्वनाथन मित्रों आ पेला कर्नाटकना लोकायुक्त हता, हवे बनी गया छे BS पाटिल, शपथ लेवड़ाया छे कर्नाटकना राज्यपाल थावरचंद गहलोत अने मित्रों 14 जून थी एने कार्यभार संभाळी लीधो छे। नंबर 2, क्या व्यक्तिए पाणीना संरक्षण माटे सुजल पायलट प्रोजेक्ट शुरू कर्यो छे? तो मित्रों ए छे स्क्रीन ऊपर तमे जेने जोवो छो मनोहरलाल खट्टर, हरियाणाना मित्रों मुख्यमंत्री छे। हवे सुजल पहल शुरू करी छे, स्थळनुं नाम छे मित्रों पंचकूला। पंचकूला मित्रों आवेलुं छे हरियाणानी अंदर, शुरुआत पंचकूलाथी करी छे। त्यारबाद मित्रों जो आ सफल थाय तो समग्र हरियाणानी अंदर सुजल पायलट शुरू करवानो छे। स्वच्छ जल मळे, तमाम लोको सुधी योग्य मात्रा में पाणी पहोंचे तेवा उद्देश्य साथे मनोहरलाल खट्टरे हरियाणानी अंदर मित्रों सुजल पायलट प्रोजेक्ट शुरू कर्यो छे। नंबर 3, नेशनल ई गवर्नन्स सर्विस डिलिवरी एसेसमेंट, जेने टूंकमां कहीए छे मित्रों NESDA, फरी एक वक्त NESDAનું पूरू नाम आपी दऊं छूं, नेशनल ई गवर्नन्स सर्विस डिलिवरी एसेसमेंट रिपोर्ट 2021 में क्यूँ राज्य टोचना क्रमे छे? तो मित्रों राज्यनुं नाम छे केरल। हवे मित्रों NESDA ए दर 2 वर्षे एक रिपोर्ट बहार पाड़े छे अने एनी अंदर राज्य अने केन्द्र शासित प्रदेशोनुं मित्रों मूल्यांकन करे छे। अत्यारे मित्रों तमाम केन्द्र शासित प्रदेशोमां तमाम राज्योनी अंदर केरल प्रथम क्रमांके रह्युं छे। तो मित्रों ये खास याद राखी लेजो। 3 नंबर विषे आपणे माहिती लीधी मित्रों, हवे वात करीए आपणे 4 नंबर ने, क्या देशे पृथ्वी 2 मिसाइलनुं सफलतापूर्वक परीक्षण कर्युं? तो मित्रों ए छे भारत। कई जग्याएथी कर्युं? तो मित्रों ए छे ओडिशाना दरिया किनारे पृथ्वी 2 मिसाइलनुं सफलतापूर्वक परीक्षण कर्युं छे। रेन्ज एनी शुं छे? तो मित्रों 350 किमी सुधी एनी स्ट्राइक रेन्ज छे। आ मिसाइल मित्रों ITR चांदीपुर आवेलू छे मित्रों ओडिशानी अंदर। ITR नुं पूरू नाम छे इंटीग्रेटेड टेस्ट रेन्ज ना लॉन्च कॉम्प्लेक्स 3 माथी मित्रों मोबाइल लॉन्चर थी करवामां आवेली छे। आ मित्रों भारते ताजेतरमां पृथ्वी 2
मिसाइलनु सफलतापूर्वक परीक्षण कर्युं छे। पांचमा नंबर उपर छे मित्रों शांग्रीला वार्ता 2022 नुं आयोजन कया देश में करवामां आव्युं, तो मित्रों ए देशनुं नाम छे सिंगापोर। अने सिंगापोरनी अंदर शांग्रीला वार्ता 2 दिवसीय सम्मेलन छे, जे मित्रों 10 થી 12 જૂન સુધીની અંદર એનું આયોજન કરવામાં આવેલું। આ સમિટ દર વર્ષે ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ફોર સ્ટ્રેટેજિક સ્ટડીઝ દ્વારા હોસ્ટ કરવામાં આવે છે। 40થી વધુ દેશો અને મિત્રો 500થી વધુ પ્રતિનિધિઓએ એમાં ભાગ લીધો છે। જાપાનના વડાપ્રધાન છે મિત્રો ફ્યુમિયો કિશિદાએ 10 જૂન 2022ના રોજ પ્રારંભિક ભાષણની શરૂઆત કરી અને મિત્રો શાંગ્રીલા વાર્તાનું ઉદ્ઘાટન કર્યું। આ મિત્રો શાંગ્રીલા વાર્તા 2022 સિંગાપોરની અંદર આયોજન કરવામાં આવ્યું છે। 6 નંબરની મિત્રો ચર્ચા કરીએ તો જુલાઈમાં પ્રથમ વર્ચ્યુઅલ સમિટ યોજવા માટે ભારત, ઇઝરાયલ, યુએઈ અને અમેરિકાએ કયું સમૂહ બનાવ્યું છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી મિત્રો। પ્રથમ વખત આ આયોજન થયું છે તો ધ્યાન રાખજો I2U2। હવે મિત્રો તમને એ પણ પૂછી શકે કે I2U2 શું છે, તો I2નો અર્થ એવો થાય છે મિત્રો કે 2 I, જેની અંદર છે મિત્રો ઇઝરાયલ અને ઇન્ડિયા, યુનો અર્થ થાય છે 2 U, યુએઈ અને અમેરિકાએ। મિત્રો 13 થી 16 જુલાઈ દરમિયાન જો બાઇડેન જ્યારે મધ્ય પૂર્વ યાત્રા દરમિયાન વિઝિટ લેશે ત્યારે મિત્રો આનું વર્ચ્યુઅલ આયોજન થશે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઇન્ડિયાના વડાપ્રધાન છે, યુએસના પ્રમુખ છે જો બિડેન અથવા જો બાઇડેન, ઇઝરાયલના વડાપ્રધાન છે મિત્રો નેપ્તાલી બેનેટ અને યુએઈના પ્રમુખ છે મોહમ્મદ બિન જાયદ અલ નાયાન। મિત્રો ખાદ્ય સુરક્ષા કટોકટી અને અન્ય મુદ્દાઓની ચર્ચા કરવા માટે, અને મિત્રો ખાસ એ પણ સમજી લેજો કે આ તમામ જે બને છે જેની અંદર ચાઇના અવેલેબલ નથી, રશિયા અવેલેબલ નથી મિત્રો, એના માટે પણ આ બધા દેશો ભેગા થાય છે। તો ખાસ યાદ રાખજો I2U2, અને મિત્રો 4 દેશો છે, નામ તમને આસાનીથી યાદ રહેશે। 7મા નંબર ઉપર છે સ્ટીલ સ્લેકમાંથી બનેલા ભારતના પ્રથમ રોડનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? સ્ટીલ સ્લેકમાંથી બનેલા ભારતના પ્રથમ રોડનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો મિત્રો એ સ્થળનું નામ છે સુરત। સુરતની અંદર ભારતનો પ્રથમ સ્ટીલ રોડ બન્યો છે। સ્ટીલ મંત્રી કોણ છે એવો તમને પ્રશ્ન પૂછી લે, તો મિત્રો એ યાદ રાખજો રામચંદ્ર પ્રસાદ, એનું નામ છે રામચંદ્ર પ્રસાદ, જે મિત્રો કેન્દ્રીય સ્ટીલ મંત્રી છે। એના પછી આ રોડ મિત્રો સ્ટીલ સ્લેગમાંથી બનેલો ભારતનો પ્રથમ રોડ છે, અને મિત્રો સ્ક્રીન ઉપર તમે રામચંદ્ર પ્રસાદને પણ જોઈ શકો છો। વર્લ્ડ ફાધર્સ ડે ક્યારે મનાવવામાં આવ્યો? તો 2022ની અંદર મિત્રો એ 19 જૂને મનાવવામાં આવ્યો છે વર્લ્ડ ફાધર્સ ડે। હવે મિત્રો એના વિશે ચર્ચા કરીએ તો 19 જૂન એની ફાઇનલ હોતી નથી, પણ મિત્રો જૂન મહિનાના 3જા રવિવારે, જૂન મહિનો અને રવિવાર મિત્રો 3જો। એના સિવાય મિત્રો વાત કરીએ તો 1910ની અંદર પ્રથમ વખત જૂન મહિનાના 3જા રવિવારે ઉજવવામાં આવેલો, 1910 મિત્રો યાદ રાખજો સાલવારી। સમગ્ર દેશોની અંદર, વિશ્વની અંદર જેટલા પણ દેશો છે એ તમામ દેશોની અંદર અલગ અલગ તારીખે ઉજવવામાં આવે છે। આ દિવસ પિતૃત્વનું સન્માન કરે છે મિત્રો, તમે જાણો છો કે ફાધર્સ ડે શું હોઈ શકે। 9મા નંબર ઉપર છે વિશ્વ સાઉન્ડરિંગ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો એ છે 19 જૂન। હવે મિત્રો આ દિવસ તમે ક્યારેય સાંભળ્યો ન હોય, પણ વિશ્વ સાઉન્ડરિંગ દિવસ જે ધીમે ધીમે લોકો ચાલે છે, જે સવાર સાંજ વોકિંગ કરે છે, એના માટેનો દિવસ છે વિશ્વ સાઉન્ડરિંગ દિવસ। સાઉન્ડરિંગ મિત્રો એ ચાલવાની એક શૈલી છે, જેમ જેમ મિત્રો જોગિંગની લોકપ્રિયતા વધવા લાગી તે પ્રમાણે મિત્રો WT રાવ કરીને એક વ્યક્તિ છે, અને સાલવારી તમે યાદ રાખજો 1979માં વિશ્વ સાઉન્ડરિંગ દિવસ મનાવવાની શરૂઆત થઈ ગઈ। નંબર 10 વિશ્વ શરણાર્થી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? અંગ્રેજીમાં મિત્રો આપણે એને કહીએ છીએ વર્લ્ડ રેફ્યુજી ડે, તો મિત્રો એ 19 જૂને મનાવવામાં આવે છે। વિશ્વ શરણાર્થી દિવસ એક સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઉજવવામાં આવતો એક દિવસ છે, અને મિત્રો ખાસ રવિ નંબર 10
विश्व शरणार्थी दिवस એટલે કે વર્લ્ડ રેફ્યુજી ડે ક્યારે મનાવવામાં આવે છે તો મિત્રો 20 જૂનના રોજ વિશ્વ શરણાર્થી દિવસ મનાવવામાં આવે છે જેની અંદર મિત્રો ઘણા બધા એવા લોકો છે કે જે કોઈ દેશની અંદર પ્રતાડિત હોય અને ત્યારબાદ બીજા દેશની અંદર જાય તો મિત્રો એ શરણાર્થી બની જાય અને એના માટેનો દિવસ છે 20 જૂન નંબર 11 ની આપણે ચર્ચા કરીએ તો આસામ રાજ્ય સરકારે 1 ગીગાવોટ સોલાર પાવર પ્રોજેક્ટ સ્થાપવા માટે કોની સાથે જોડાણ કર્યું આસામ રાજ્ય સરકારે મિત્રો 1 ગીગાવોટ સોલાર પાવર પ્રોજેક્ટ સ્થાપવા માટે એનએલસી ઇન્ડિયા સાથે જોડાણ કર્યું છે હવે મિત્રો એના વિશે થોડીક માહિતી લઈએ તો આસામ સરકાર નેવેલી લિગ્નાઇટ કોર્પોરેશન સાથે જોઈન્ટ વેન્ચર કંપની કંપનીનું નામ તમે યાદ રાખશો નેવેલી લિગ્નાઇટ કોર્પોરેશન જેને આપણે ટૂંકમાં કહેશું મિત્રો એનએલસી જેમાં રૂપિયા 5,000 કરોડના રોકાણ સાથે 1 ગીગાવોટ સૌર ઉર્જાનું ઉત્પાદન કરશે આ મિત્રો આસામ રાજ્ય સરકાર 1 ગીગાવોટના પાવર પ્રોજેક્ટ સ્થાપવા માટે એનએલસી ઇન્ડિયા સાથે જોડાણ કર્યું છે નંબર 12 કયા રાજ્યમાં ઉન્મેષ આંતરરાષ્ટ્રીય સાહિત્યિક ઉત્સવ શરૂ થયો તો મિત્રો એ રાજ્યનું નામ છે હિમાચલ પ્રદેશ એની થોડીક માહિતી તમને આપી દઉં તો મિત્રો 3 દિવસીય આંતરરાષ્ટ્રીય સાહિત્યિક ઉત્સવ છે જેનું નામ છે મિત્રો ઉન્મેષ હિમાચલ પ્રદેશના ડબલિન ગેટી થિયેટર ખાતે થિયેટરનું નામ યાદ રાખજો ડબલિન થિયેટર ખાતે કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલે હવે કેન્દ્રીય મંત્રી કોણ છે એ પણ યાદ રાખજો અર્જુન રામ મેઘવાલે આ ઉત્સવની મિત્રો શરૂઆત કરી આ કાર્યક્રમમાં 60થી વધુ ભાષાઓનું પ્રતિનિધિત્વ કરતા 15 દેશોમાંથી આશરે મિત્રો 425 લેખકો કવિઓ અનુવાદકો વિવેચકો અને નોંધપાત્ર વ્યક્તિઓ મિત્રો ભાગ લેશે આ ઉન્મેષ મહોત્સવ મિત્રો શરૂ થઈ ગયો છે હિમાચલ પ્રદેશની અંદર નંબર 13 જીએસટી કાઉન્સિલની 47મી બેઠક 28-29 જૂનના રોજ ક્યાં યોજાશે તો મિત્રો એ છે શ્રીનગર જે આવશે મિત્રો જમ્મુ કાશ્મીરની અંદર જીએસટીનું પૂરું નામ મિત્રો ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ જાય છે તો એનું પૂરું નામ છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ અને મિત્રો એની ટાઈમલાઈન છે વન નેશન વન ટેક્સ તમે જેને સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ છે વ્યક્તિ મિત્રો નિર્મલા સીતારમણ જે આપણા છે નાણામંત્રી કેન્દ્રીય નાણામંત્રી છે નિર્મલા સીતારમણ અને એની અધ્યક્ષતામાં મિત્રો 28 અને 29 જૂને જીએસટી કાઉન્સિલની 47મી બેઠક યોજાવા માટે જઈ રહી છે ચર્ચા કરીએ મિત્રો 14મા મુદ્દાની તો ફિફા અંડર 17 મહિલા વર્લ્ડ કપ 2022 કયા દેશની અંદર યોજાશે તો મિત્રો એ આપણા માટે ગર્વ લેવા જેવી બાબત છે કારણ કે ફિફા અંડર 17 મહિલા વર્લ્ડ કપ ભારતની અંદર યોજાવા માટે જઈ રહ્યો છે ભારત તેની ગ્રુપ એ મેચો 11, 14 અને 17 ઓક્ટોબરે મિત્રો ઓડિશાની રાજધાની હવે મિત્રો તારીખ અહીંયા અગત્યની છે નહીં પણ એક વાત એ યાદ રાખજો કે ઓડિશાની રાજધાની હવે કઈ છે એ પણ તમને ખબર જ છે છતાં પણ તમને કહી દઉં છું કે ભુવનેશ્વરની અંદર એનું આયોજન થશે ક્વાર્ટર ફાઇનલ મિત્રો 21 અને 22 ઓક્ટોબરે નવી મુંબઈ એટલે કે મુંબઈની અંદર અને મિત્રો ગોવાની અંદર યોજાશે ક્વાર્ટર ફાઇનલ જ્યારે 26 ઓક્ટોબરે સેમિફાઇનલ સહિત સૌથી વધુ 16 મેચ મિત્રો ગોવાના નેહરુ સ્ટેડિયમની અંદર યોજાશે 30 ઓક્ટોબરે મિત્રો એની ફાઇનલ થશે જે નવી મુંબઈના પાટીલ સ્ટેડિયમની અંદર યોજાશે તો મિત્રો ખાસ આ માહિતી તમામ યાદ રાખશો 15 નંબર ઉપર છે હમઝા અબ્દી કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે તો મિત્રો એ છે સોમાલિયા તલાટીની અંદર કે મિત્રો સામાન્ય પરીક્ષાઓની અંદર પણ નામ અને દેશ જ અગત્યના હોય તો વધારે માહિતી આપણે લેતા નથી 16મા નંબરની વાત કરીએ તો કયા વ્યક્તિએ મેજર ધ્યાનચંદ સ્ટેડિયમ ખાતે પ્રથમવાર સ્કોશ કોર્ટનું ઉદ્ઘાટન કર્યું તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી જે મિત્રો તમને દેખાડું છું અહીંયા તમને આ બાજુ જે જોઈ શકો છો ડાબી બાજુ એ છે મિત્રો કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી અનુરાગ ઠાકુર અને મિત્રો જેને તમે જમણી સાઈડ જોવો છો એ છે મિત્રો કેન્દ્રીય વિદેશ મંત્રી એસ જયશંકર મિત્રો આ બંનેએ દિલ્હીના મુખ્ય ધ્યાનચંદ સ્ટેડિયમની અંદર સ્કવોશ કોર્ટનું ઉદ્ઘાટન કર્યું મિત્રો એક પ્રકારની ગેમ છે
जेने रमवा माटे एक चोक्कस प्रकारना बांधकामनी चोक्कस प्रकारनी एक रचनानी जरूरियात होय। स्पोर्ट्स ऑथोरिटी ऑफ इंडिया द्वारा समग्र देशमां कोईपण केन्द्रमां खोलवामां आवेली स्क्वॉश कोर्टनुं मित्रों आ प्रथम उदाहरण छे। डिसेम्बर 2020માં ભૂતપૂર્વ કેન્દ્રીય રમતગમત અને યુવા બાબતોના રાજ્યમંત્રી કિરણ રિજ્જુ, આ પહેલાં મિત્રો હતા કિરણ રિજ્જુ, અત્યારે છે મિત્રો અનુરાગ ઠાકુર, અને તેના દ્વારા મિત્રો આ પ્રોજેક્ટને શિલાન્યાસ કરવામાં આવેલો। આ મિત્રો અનુરાગ ઠાકુરે મેજર ધ્યાનચંદ સ્ટેડિયમ ખાતે પ્રથમવાર SAI સ્કોશ કોર્ટનું ઉદ્ઘાટન કર્યું છે। 17માં નંબર ઉપર છે, જો બાઇડેને કયા વ્યક્તિને પેન્ટાગોનના ટોચના પદ માટે નોમિનેટ કર્યા, તો મિત્રો એ વ્યક્તિ છે રાધા આયંગર, જેને તમે સ્ક્રીન ઉપર સચિત્ર જોઈ શકો છો। 18 નંબર ઉપર છે મિત્રો, વિશ્વ સંગીત દિવસ ક્યારે મનાવવામાં આવે છે, અંગ્રેજીમાં જેને આપણે વર્લ્ડ મ્યુઝિક ડે કહીએ છીએ, તો મિત્રો એ છે 21 જૂનના દિવસે। હવે મિત્રો એ વાર્ષિક ઉજવણી છે, દર વર્ષે મિત્રો 21 જૂનના રોજ ઉજવવામાં આવે છે। બીજું, આ દિવસ સૌ પ્રથમ મિત્રો 1982માં ઉજવવામાં આવેલો। આ દિવસ મિત્રો અત્યારે 120 જેટલા દેશો ઉજવે છે। આ મિત્રો 21 જૂનના દિવસે વિશ્વ સંગીત દિવસ ઉજવવામાં આવે છે। 21 જૂનના દિવસે જ મિત્રો વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ પણ ઉજવવામાં આવે છે। લોગો મિત્રો તમે યુનાઇટેડ નેશનનો જોઈ શકો છો। વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ મિત્રો વાર્ષિક ઉજવણી છે। હાઇડ્રોગ્રાફી એટલે મિત્રો પૃથ્વી ઉપર જે પાણી છે એના વિશેનું વિજ્ઞાન છે। 21 જૂને મિત્રો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, મિત્રો મુખ્ય ઇવેન્ટ કહી શકો જૂન મહિનાની યોગ દિવસ, તો 21 જૂને યોગ દિવસ મનાવવામાં આવે છે। એ પણ મિત્રો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સલાહ સૂચન બાદ 2014માં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી, જેને મિત્રો ટૂંકમાં કહેવાય છે UNGA, પૂરું નામ છે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ 2015થી દર વર્ષે મિત્રો 21 જૂને આ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે। આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો વિચાર ભારતના વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મિત્રો યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીની અંદર 27 સપ્ટેમ્બર 2014ના રોજ પોતાના સ્પીચ દરમિયાન, પોતાના ભાષણ દરમિયાન રજૂ કરેલો, અને મિત્રો યુનાઇટેડ નેશને એને માન્ય રાખ્યો। આમ 21 જૂને મિત્રો આપણે ઉજવીએ છીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ। નંબર 21, કઈ બેંકે બાળકો માટે વિશિષ્ટ બચત ખાતું એન્જોય લોન્ચ કર્યું છે, તો મિત્રો એ છે ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંક, જેને બાળકો માટે વિશિષ્ટ બચત ખાતું એન્જોય લોન્ચ કર્યું। આ બચત ખાતું મિત્રો 19 જૂન ફાધર્સ ડે, યાદ રાખજો મિત્રો 19 જૂન ફાધર્સ ડેના દિવસે લોન્ચ કરવામાં આવ્યું। આ ખાતું મિત્રો 18 વર્ષના બાળકોને તેમના માતા પિતાની ભવિષ્યમાં દેખરેખ રાખી શકે તેવા ઉદ્દેશ્ય સાથે તે પૈસા જમા કરી શકે એટલા માટે મિત્રો ખોલવામાં આવ્યું છે, તો મિત્રો ખાસ કે ભૂલતા નહીં। નંબર 22, કયા દેશે તે પોતાનું ત્રીજું એરક્રાફ્ટ કેરિયર ફુજિયાન લોન્ચ કર્યું છે, તો મિત્રો એ છે ચાઇના, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો। નંબર 23, ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ભૌતિક સંયુક્ત સલાહકાર આયોગની બેઠક ક્યાં યોજાણી, ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ભૌતિક સંયુક્ત સલાહકાર આયોગની બેઠક ક્યાં યોજાણી, તો મિત્રો એ છે નવી દિલ્હી। આ બેઠકની અધ્યક્ષતા કોણે કોણે કરી, તો મિત્રો ભારતીય વિદેશ પ્રધાનનું નામ તમે જાણો છો ડૉક્ટર એસ જયશંકર, જ્યારે બાંગ્લાદેશના વિદેશ મંત્રી છે ડૉક્ટર AK અબ્દુલ મોમેન। અગાઉની બેઠક વર્ચ્યુઅલ રીતે 2020માં યોજાયેલી, અને મિત્રો આ વર્ષે JCC ની 7મી બેઠક યોજાણી, જેનું પૂરું નામ છે જોઈન્ટ કન્સલ્ટેટિવ કમિટી। નંબર 24ની ચર્ચા કરીએ, તો તાજેતરમાં કયા દેશે વિશ્વનો સૌથી મોટો જીવિત છોડ શોધ્યો, તો મિત્રો એ દેશનું નામ છે ઓસ્ટ્રેલિયા, અને છોડને પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો। હવે આ છોડ વિશે થોડીક ચર્ચા કરીએ, તો 4500 વર્ષ જૂનો છે। બીજું, આ છોડ 180 કિલોમીટરની અંદર ફેલાયેલો છે। ત્રીજું, આ છોડ પશ્ચિમ ઓસ્ટ્રેલિયામાં શાર્ક ખાડીના વર્લ્ડ હેરિટેજ વિસ્તારના છીછરા પાણીમાં મિત્રો મળી આવ્યો છે, અને આ શોધ કોણે કરી એ પણ જાણી લો, વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા
અને ફિલંડર્સ યુનિવર્સિટીના સંશોધકોએ મિત્રો આની શોધ કરી છે. આમ તાજેતરમાં વિશ્વનો સૌથી મોટો જીવિત છોડ ઓસ્ટ્રેલિયાની અંદર શોધાણો. નંબર 25, બાલિકા પંચાયત શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો મિત્રો એ છે ગુજરાત, કે જ્યાં બાલિકા પંચાયત શરૂ થઈ હોય. હવે મિત્રો બાલિકા પંચાયત શું છે અને ક્યાં શરૂ થઈ છે એની ચર્ચા કરીએ. તો જિલ્લાનું નામ છે કચ્છ, જે ભારતનો સૌથી મોટો જિલ્લો છે વિસ્તારની દ્રષ્ટિએ. એનું એક ગામડું છે મિત્રો કુનરિયા, જે તમે ફોટામાં પણ જોઈ શકો છો કુનરિયા. આ પંચાયત શરૂ કરવાનો મિત્રો એક જ હેતુ છે, અને એ હેતુ એવો છે કે બહેનો એની અંદર ભાગ લે. 10-21 વર્ષની યુવતીઓ મિત્રો ચૂંટણી લડેલી અને એની અંદર અલગ અલગ પોસ્ટ મુજબ કામ કરે છે. આમ બાલિકા પંચાયત શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય ગુજરાત, જિલ્લો કચ્છ, અને મિત્રો ગામ યાદ રાખજો કુનરિયા. તમે મિત્રો અમારા સુધી યુટ્યુબની અંદર જોડાયેલા છો, કરંટ અફેરને સારી રીતે જોવો છો, સમજો છો, બહોળી સંખ્યામાં વ્યૂ આવે છે. પણ મિત્રો તમે અમારા સુધી હજી સોશિયલ મીડિયા હેન્ડલ્સ, અમારા જે ગ્રુપ છે એની સુધી તમે જોડાયેલા નથી, કે જ્યાં અમે દરેક માહિતી કરંટ અફેર સાથે ઘણી બધી માહિતી મિત્રો અપલોડ કરીએ છીએ. તો આજે જ મિત્રો ત્યાં જોડાય અને તમામ માહિતી નિઃશુલ્ક, કોઈપણ પ્રકારના મિત્રો શુલ્ક વગર. અમારું કામ છે મિત્રો, જે મિત્રો ક્લાસીસમાં જોઈ શકતા નથી, ઘરે બેઠા તૈયારી કરવા માગે છે, એના માટે તમામ વસ્તુ પૂરી પાડવી. 26મા નંબર ઉપર છે મિત્રો પીવી સિંધુ, જે સૈયદ મોદી બેડમિન્ટન 2022નો ખિતાબ જીત્યા છે. મિત્રો બેડમિન્ટન ખેલાડી છે, લખનૌના બાબુ બનારસી દાસ ઇન્ડોર સ્ટેડિયમ ઘટના છે મિત્રો લખનૌની. સ્ટેડિયમનું નામ છે બાબુ બનારસી દાસ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે મહિલા સિંગલ્સ ફાઇનલની અંદર સૈયદ મોદી બેડમિન્ટન 2022નો ખિતાબ જીત્યો. હરાવ્યું કોને મિત્રો એ પણ જાણી લો, ભારતીય શટલર માલવિકા બંસોડને હરાવી અને મિત્રો સૈયદ મોદી બેડમિન્ટન 2022 જીતી લીધી છે. હવે મિત્રો ધ્યાન રાખજો કે પીવી સિંધુ એક મિત્રો ઓલિમ્પિકની અંદર પણ મેડલ લાવનારી વ્યક્તિઓમાંની એક છે. તો પીવી સિંધુ હંમેશા મિત્રો પરીક્ષાની અંદર ખાસ મુદ્દો બનતી હોય છે. 27મા નંબર ઉપર છે પ્રવીણ ચિત્રવેલે ટ્રિપલ જમ્પમાં કેટલા મીટરનો નવો રેકોર્ડ બનાવ્યો? તો મિત્રો એ રેકોર્ડ છે 17.18 મીટરનો. હવે મિત્રો પ્રવીણ ચિત્રવેલે એક તો તમિલનાડુના છે, બીજું ચેન્નઈના જવાહરલાલ નેહરુ સ્ટેડિયમ ખાતે ચાલી રહેલી રાષ્ટ્રીય આંતરરાજ્ય એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં 17.18 મીટરનો મિત્રો લોંગ જમ્પ લગાવી અને મિત્રો એક રેકોર્ડ સર્જ્યો છે. અગાઉનો આંતરરાજ્ય મીટર રેકોર્ડ પંજાબના અરપિંદ સિંઘ દ્વારા 2014ની અંદર નોંધવામાં આવેલો, જેની મિત્રો લંબાઈ છે 17.17 અને હવે એ 17.18 થઈ ગઈ છે. ચિત્રવેલની 17.18 મીટરની છલાંક ઓલ ટાઈમ ઇન્ડિયાની યાદીમાં ત્રીજા સ્થાને છે. આ મિત્રો પ્રવીણ ચિત્રવેલે ટ્રિપલ જમ્પમાં 17.18 મીટરનો લોંગ જમ્પ લગાવી અને મિત્રો નવો રેકોર્ડ સર્જ્યો છે. નંબર 28, પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? રંજના પ્રકાશ દેસાઈ, જેને મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ પણ મિત્રો રહી ચૂક્યા છે રંજના પ્રકાશ દેસાઈ. તેમણે બોમ્બે હાઈકોર્ટમાં સપ્ટેમ્બર 2011 અને ઓક્ટોબર 2014 વચ્ચે સુપ્રીમ કોર્ટના જજ તરીકે પણ મિત્રો સેવા આપી છે. આમ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા છે રંજના પ્રકાશ દેસાઈ. વાત કરી લઈએ મિત્રો 29મા નંબરની, તો 14મી બ્રિક્સ સમિટનું આયોજન કોણે કર્યું? તો મિત્રો એ છે ચીનના પ્રમુખ શી જિનપિંગ, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. નંબર 30, ઇક્વિટા સ્મોલ ફાઇનાન્સ બેંકનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે ચેન્નઈની અંદર ઇક્વિટા સ્મોલ ફાઇનાન્સ બેંક. મિત્રો 2016ની અંદર આ બેંકની સ્થાપના થઈ છે, એ પણ યાદ રાખશો. સાથે MD અને CEO એટલે કે મેનેજિંગ ડિરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે મિત્રો વાસુદેવન PN, એ પણ યાદ રાખજો વાસુદેવન PN. તો મિત્રો ઇક્વિટા સ્મોલ ફાઇનાન્સ બેંક વિશે આપણે માહિતી લીધી. 31મા નંબર ઉપર છે તાજેતરમાં ભારત
અને કયા દેશ વચ્ચે રાજદ્વારી સંબંધોની 50મી વર્ષગાંઠ ઉજવતો લોગો બહાર પાડવામાં આવ્યો તો એ છે મિત્રો ભારત અને વિયેતનામ। હવે મિત્રો આ લોગોને તમે જોશો તો તમને એક તો ખ્યાલ આવી જશે કે તમને એક મોર જેવું દેખાય છે। અને મિત્રો બંને દેશોના જે મહત્વના પક્ષીઓ છે ભારતનો મોર અને વિયેતનામનો ક્રેન આ બંને પક્ષીઓને આની અંદર લેવામાં આવ્યા છે। બંને વચ્ચે મિત્રો 50 વર્ષ પૂર્ણ થયા છે તો સ્ક્રીન ઉપર તમે 50ને પણ જોઈ શકો છો, ભારત અને વિયેતનામના રાષ્ટ્રીય ધ્વજને પણ જોઈ શકો છો। આપણા વિદેશ મંત્રી છે મિત્રો આજને આ ત્રીજી ચોથી વખત આપણે આ સાંભળીએ છીએ, ખાસ યાદ રાખજો। વિદેશ મંત્રી છે ડોક્ટર એસ જયશંકર અને વિયેતનામના વિદેશ મંત્રી છે મિત્રો એચ ઈ શ્રી બુઈ ચાંગ સોને ભારત વિયેતનામ રાજદ્વારી સંબંધોના 50 વર્ષની ઉજવણી ઉપર મિત્રો તમે જેને સ્ક્રીન ઉપર જોવો છો એ લોકો બહાર પાડ્યો છે। 32મા નંબર ઉપર છે કયા વ્યક્તિએ ગુજરાતના વડોદરામાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો પ્રારંભ કર્યો તો મિત્રો એ છે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી। તેમણે આ યોજના માટે મિત્રો 21,000 કરોડ જેવી રકમ ફાળવી છે। આગળની ચર્ચા કરીએ તો આ પ્રોજેક્ટ ગુજરાતના વિકાસ દ્વારા ભારતની વિકાસની કલ્પનાને મજબૂત કરશે। આ મિત્રો નરેન્દ્રભાઈ મોદી આપણા અત્યારના હાલના વર્તમાન વડાપ્રધાન ગુજરાતની અંદર મિત્રો વડોદરામાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો પ્રારંભ કર્યો છે। નંબર 33 WHOની 12મી મંત્રીસ્તરીય પરિષદ ક્યાં યોજાણી તો મિત્રો એ છે જીનીવા। હવે જીનીવા આવે મિત્રો સ્વિટ્ઝરલેન્ડ। આ સિવાય મિત્રો જીનીવા ઘણી બધી સંસ્થાનું હેડક્વાર્ટર છે। આ પરિષદ 5 વર્ષ બાદ મિત્રો યોજવામાં આવી છે, મંત્રીસ્તરીય પરિષદ। COVID-19 રોગચાળાને પરિણામે પ્રતિબંધોને કારણે આ પહેલાં મિત્રો 2 વખત મુલતવામાં આવી છે। આ પરિષદમાં 163 દેશો મિત્રો વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે WTO અંતર્ગત ભાગ લે છે। આમ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની 12મી મંત્રીસ્તરીય પરિષદ મિત્રો જીનીવાની અંદર યોજાણી। નંબર 34 વૈશ્વિક શાંતિ સૂચનાંક 2022માં કયો દેશ વિશ્વનો સૌથી શાંતિપૂર્ણ દેશ છે તો એમાં મિત્રો આવશે આઇસલેન્ડ, જે વૈશ્વિક શાંતિ સૂચનાંક 2022માં વિશ્વનો સૌથી શાંતિપૂર્ણ દેશ બન્યો છે। હવે આ સૂચનાંક ઇન્સ્ટિટ્યૂટ ફોર ઇકોનોમિક્સ એન્ડ પીસ જેને મિત્રો આપણે ટૂંકમાં કહીએ છીએ IE અને P, આ અહેવાલમાં 163 દેશોમાં ભારતનું સ્થાન 163માંથી ભારતનું સ્થાન છે મિત્રો 135મું। આ ઇન્ડેક્સ અનુસાર આઇસલેન્ડ વિશ્વનો સૌથી શાંતિપૂર્ણ દેશ જે 2008થી સતત મિત્રો ટોચ ઉપર છે। એના પછી મિત્રો ન્યૂઝીલેન્ડ, આયર્લેન્ડ, ડેનમાર્ક અને ઓસ્ટ્રિયાનો સમાવેશ થાય છે। આ મિત્રો આઇસલેન્ડનું નામ યાદ રાખશું। નંબર 35 તાજેતરમાં વિશ્વનું સર્વશ્રેષ્ઠ એરપોર્ટ કયું બન્યું છે તો એમાં આવશે મિત્રો હમદ ઇન્ટરનેશનલ એરપોર્ટ। 36મા નંબર ઉપર છે મિત્રો કયા કયા દેશ ફિફા વિશ્વકપ 2026ની મેજબાની કરશે તો મિત્રો એમાં 3 કન્ટ્રી છે, અમેરિકા, મેક્સિકો અને કેનેડા। હવે મિત્રો આ વખતનો ફિફા વિશ્વકપ થોડોક અલગ એટલા માટે છે કે પ્રથમ વખત 48 દેશોની ટીમો ભાગ લેવા માટે જઈ રહી છે। આ પહેલાં મિત્રો 32 ટીમો જ ભાગ લેતી પણ હવેથી 48 ટીમો ભાગ લેશે। આ ટુર્નામેન્ટ 3 યજમાન દેશોમાં પણ પ્રથમ વખત યોજાશે, અમેરિકા, મેક્સિકો અને કેનેડા। પ્રારંભિક મેચ મિત્રો લોસ એન્જલ્સ અને મેક્સિકો સિટીમાં થશે। US એટલે કે અમેરિકાએ આ અગાઉ 1994, મેક્સિકોએ 1970, જ્યારે મિત્રો કેનેડાએ 1986માં યજમાની કરેલી। આમ મિત્રો અમેરિકા, મેક્સિકો અને કેનેડાની અંદર ફિફા વિશ્વકપ 2026 યોજાશે। 37મા નંબર ઉપર છે કયા રાજ્યએ સાયબર સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા પર રાષ્ટ્રીય સમિટનું આયોજન કર્યું તો એ છે મિત્રો નવી દિલ્હી, જેને સાયબર સુરક્ષા। હવે વિજ્ઞાન ભવન અને ગૃહ મંત્રાલય બંને મિત્રો ભેગા થઈ સાયબર સલામતી અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપર એક પરિષદનું આયોજન કર્યું અને જેથી ભવિષ્યની અંદર કોઈ સાયબર એટેકથી કેવી રીતે બચી શકાય
एना माटेनो आपणने मित्रों एक उपाय लावानो प्रयत्न कर्यो। 38 नंबर उपर छे आंतरराष्ट्रीय ओलम्पिक दिवस क्यारे मनावामां आवे छे, तो ए छे मित्रों 23 जूनना रोज आंतरराष्ट्रीय ओलम्पिक दिवस। हवे 23 जून 1948 आ वात छे, ओलम्पिक दिवसनी प्रथम वखत उजवणी करवामां आवेली। ओलम्पिक चार्टरनी 1978 आवृत्तिमां आईओसी मित्रों ध्यान राखजो, इंटरनेशनल ओलम्पिक कमिटी, ओलम्पिक दिवसे मित्रों रमतगमत अने आरोग्य साथे रहेवानी एक उजवणी छे। आ दिवस विश्वभरना सहभागीओ पेरिसमां मित्रों सोर्बोन खाते एकठा थई अने त्यां आंतरराष्ट्रीय ओलम्पिक दिवसनी उजवणी करे छे। 39 नंबर ऊपर छे संयुक्त राष्ट्र जाहेर सेवा दिवस क्यारे मनावामां आवे छे, तो मित्रों ए छे 23 जून, जेने आपणे अंग्रेजीमां कहीए छे युनाइटेड नेशन्स पब्लिक सर्विस डे, 23 जूने मित्रों उजवामां आवे छे। आ दिवसने 2003 युनाइटेड नेशन जनरल एसेम्बलीना ठराव अनुसार मित्रों पसार करवामां आवेलो। युनाइटेड नेशन इकोनॉमिक एंड सोशल काउंसिल आ दिवसनी मित्रों स्थापना करी छे અને જેના કારણે મિત્રો 23 જૂને આપણે ઉજવીએ છીએ સંયુક્ત રાષ્ટ્ર જાહેર સેવા દિવસ। 40મા નંબરે છે આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ, ઇન્ટરનેશનલ વિડો ડે, ક્યારે મનાવવામાં આવે છે, તો મિત્રો એ 23 જૂને મનાવવામાં આવે છે। નંબર 41, ભારતની કઈ હોસ્પિટલે બાંગ્લાદેશની ઇમ્પિરિયલ હોસ્પિટલ સાથે ભાગીદારી કરી, તો એ હોસ્પિટલનું નામ છે મિત્રો એપોલો હોસ્પિટલ। બંને હોસ્પિટલોએ બ્રાન્ડ લાયન્સિંગ ઓપરેશન્સ એન્ડ મેનેજમેન્ટ કરાર ઉપર મિત્રો હસ્તાક્ષર કર્યા છે। નંબર 42, આર્મી ટ્રેનિંગ કમાન્ડ ARTRAC આર્મી ટ્રેનિંગ કમાન્ડ મિત્રો એનું પૂરું નામ છે, એ 5G ટેસ્ટ બેન્ડ માટે કોની સાથે ભાગીદારી કરી છે, તો મિત્રો એ છે IIT મદ્રાસ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી મદ્રાસ સાથે મિત્રો આર્મી ટ્રેનિંગ કમાન્ડે ભાગીદારી કરી છે। આર્મી પાસે મિત્રો એક તો ફાસ્ટ ઇન્ટરનેટ 5G આવી જાય, જેના કારણે મિત્રો તેઓ ઘણા બધા કાર્યો ખૂબ ઝડપથી કરી શકે, જેના કારણે આર્મી ટ્રેનિંગ કમાન્ડ અને મિત્રો IIT મદ્રાસે 5G ટેસ્ટ બેડ માટે ભાગીદારી કરી છે। 43મા નંબર ઉપર છે કયા દેશની સરકારે સંકટગ્રસ્ત શ્રીલંકાને $50 મિલિયન સહાયની જાહેરાત કરી છે, તો મિત્રો એ દેશનું નામ છે ઓસ્ટ્રેલિયા। નંબર 44, સુનિલ છેત્રી સંયુક્ત રીતે કેટલામો સૌથી વધુ ગોલ કરનાર ખેલાડી બન્યો છે, તો મિત્રો એ નંબર છે 5મો। ભારતીય પુરુષ ફૂટબોલ ટીમના કેપ્ટન છે મિત્રો સુનિલ છેત્રી, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો। એશિયન ફૂટબોલ કોન્ફેડરેશન એનું ટૂંકું નામ છે મિત્રો AFC, એશિયા કપ 2023 ક્વોલિફાય દરમિયાન હોંગકોંગ સામે તેમો 84મો આંતરરાષ્ટ્રીય ગોલ કર્યો અને રિયલ મેડ્રિડ અને હંગેરિયન ફૂટબોલ લિજેન્ડ ફેરેન્ક પુસ્કાસના રેકોર્ડની મિત્રો બરાબરી કરી લીધી। સુનિલ છેત્રીના ગોલની મિત્રો ચર્ચા કરીએ તો 129 મેચોમાં 84, જ્યારે મિત્રો ફેરેન્ક પુસ્કાસે 85 આંતરરાષ્ટ્રીય મેચોમાં 84 ગોલ કર્યા છે। 45મા નંબર ઉપર છે કયા વ્યક્તિએ રાષ્ટ્રીય યોગ ઓલિમ્પિયાડ 2022નું ઉદઘાટન કર્યું, તો એ વ્યક્તિનું નામ છે મિત્રો ધર્મેન્દ્ર પ્રધાન। હવે મિત્રો શિક્ષણ પ્રધાન છે ધર્મેન્દ્ર પ્રધાને નવી દિલ્હીમાં રાષ્ટ્રીય યોગ ઓલિમ્પિયાડ 2022નું ઉદઘાટન કર્યું। આ વર્ષે 26 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની પ્રાદેશિક શિક્ષણ સંસ્થાઓની પ્રદર્શન બહુહેતુક શાળાઓમાંથી લગભગ 600 જેટલા વિદ્યાર્થીઓએ મિત્રો ભાગ લીધેલો। આમ રાષ્ટ્રીય યોગ ઓલિમ્પિયાડ 2022નું ઉદઘાટન કર્યું છે કેન્દ્રીય શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્ર પ્રધાને। નંબર 46, સંસદની પ્રથમ હિજાબ પહેરનાર મુસ્લિમ મહિલા કોણ બની છે, તો એ છે મિત્રો ફાતિમા પેમેન। પશ્ચિમ ઓસ્ટ્રેલિયાની 6ઠી અને અંતિમ સેનેટ બેઠક જીતી છે તેમણે, તે સંસદમાં પ્રથમ અફઘાન ઓસ્ટ્રેલિયન અને પ્રથમ હિજાબ પહેરેલી મુસ્લિમ મહિલા બની છે। 2021માં સેનેટમાં WAનું પ્રતિનિધિત્વ કરનારી પ્રથમ સ્વદેશી મહિલા પણ છે અને મિત્રો એક ઓસ્ટ્રેલિયન મુસ્લિમ રાજકારણી છે, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો। આમ મિત્રો ફાતિમા પેમેન સંસદની પ્રથમ હિજાબ પહેરનાર મુસ્લિમ મહિલા બની છે। નંબર 47, સારા બાંગ્લા ડાબા સંગઠનના નવા પ્રમુખ કોણ બન્યા છે, તો એ છે મિત્રો દિબ્યેન્દુ બરુઆ, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો। મિત્રો દિબ્યેન્દુ બરુઆ એક ભારતીય ચેસ ગ્રાન્ડ માસ્ટર છે,
ત્રણ વખતના ભારતીય ચેસ ચેમ્પિયન છે. વિશ્વનાથન આનંદ પછી બીજા ભારતીય ગ્રાન્ડ માસ્ટર ખિતાબ હાંસલ ખેલાડી બની ગયા છે. તેઓ નિયાઝ મુર્શેદ પછી બીજા બંગાળી ગ્રાન્ડ માસ્ટર પણ છે. આ મિત્રો સારા બાંગ્લા ટાબા સંગઠન જે મિત્રો સંકળાયેલું છે ચેસ રમત સાથે, તો એના અધ્યક્ષ બન્યા છે દિબ્યેન્દુ બરુઆ. નંબર 48, ગુસ્તાવો પેટ્રો કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? તો મિત્રો એ છે કોલંબિયા. 49 નંબરની મિત્રો ચર્ચા કરીએ તો કયા વ્યક્તિએ ડૉક્ટર સોનુ ફોગાટના પુસ્તક અષ્ટાંગ યોગનું વિમોચન કર્યું? તો મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, મનોહરલાલ ખટ્ટર અને ડૉક્ટર સોનુ ફોગાટ. 8મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે મિત્રો સોનુ ફોગટ દ્વારા લખાયેલ અષ્ટાંગ યોગ નામના પુસ્તકનું વિમોચન કર્યું છે. અને એ છે મિત્રો હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર. 50મા નંબર ઉપર છે મિત્રો, ભારતના પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાશે? લગભગ તો મિત્રો ફાઇનલ જેવું જ છે, છતાં પણ ચૂંટણી પ્રક્રિયાઓ છે, આપણે થોડીક રાહ જોવી પડશે. પણ મિત્રો અત્યારે માની શકો કે દ્રૌપદી મુર્મુ સૌથી વધારે શક્તિશાળી એક ઉમેદવાર છે. ઓડિશાના સંથાલ સમુદાયમાંથી 64 વર્ષના દ્રૌપદી મુર્મુ ભાજપની આગેવાની હેઠળના NDAના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે નિયુક્ત કરવામાં આવેલા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ભાજપ સંસદીય બોર્ડની બેઠક બાદ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ JP નડ્ડાએ મિત્રો એની જાહેરાત કરી. 2015થી 2021ની વચ્ચે મિત્રો દ્રૌપદી મુર્મુ ઝારખંડના રાજ્યપાલ પણ રહી ચૂક્યા છે. આમ મિત્રો દ્રૌપદી મુર્મુ NDAના બન્યા છે રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર. અહીં મિત્રો આપણે વીકલી કરંટ અફેર પૂર્ણ કરીએ છીએ. આશા રાખીએ કે રિવિઝન તો તમારે થઈ ગયું છે. સાથે મિત્રો જે મિત્રો પ્રથમ વખત જોઈ રહ્યા છે એને એક વિનંતી છે કે અમે દૈનિક કરંટ અફેરને મિત્રો ઘણા બધા વિડીયો અપલોડ કરીએ છીએ. તો મિત્રો અમારા ચેનલ સુધી જોડાયેલા રહેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી અને શક્ય હોય એટલો મિત્રો અમારા ઉત્સાહમાં વધારો કરશો. આવતા રવિવારે સાપ્તાહિક કરંટ અફેર અને આવતીકાલે મિત્રો વીકલી કરંટ અફેર સાથે ફરી એક વખત તમારી સમક્ષ હાજર થશું. જય હિન્દ.